टाइगर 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 हाँ ठीक है मैं समझ गया। अच्छा उस तरह कराता हूँ। नहीं गेट पे नहीं, अभी कोडिनार में है नहीं, ये अपने सुविधा केंद्र वाले उनके पास जो मेरा बराबर ठीक है। પાઇપમાંથી અહીંયા વહી ગયો અત્યારે આ પાઇપમાંથી ક્યાં ગયું આ પંપમાંથી અહીંયા વહી હા એમાં એ ઈટુની મેં ઓકે આવે आगे बढ़ा वहाँ गया इसमें से निकला तो लकड़ा लगा हुआ था इसमें दीवार में तो जहाँ सरिया रखे हैं यहीं से घुसा और लकड़ा उठा लिया तो नहीं तो फिर रिटर्न गया किधर गया मालूम है किधर गया जहाँ घुसा वहाँ देखा ना वो बाद में तरफ घुस गया ये तो वो प्रॉब्लम है लाकड़ी साफ निकला बस में अब क्या यहाँ जो है क्या નાગણી છે દાદા સાહેબ નાગણી છે જે હોય તમે નાવો તો કાંજો જે બધી हेलो हेलो પૂરવા માટે સદાભાઈ મકાવણ તમને પકડો એટલે હું બાલટી બોલે આપના કામ કરીએ બટુકભાઈ તો તમને દાબી દેજો અહીં આવે તો કામ થઈ જાય અમારે દાબવાનું तो भाई आप लोग के हूँ ના એ જગ્યા મળે તો આ બધી હટાવવા પડીએ ના લાગ જ નહીં આવે
આ હટાવે તો હટાવે હા હા અહીં હટાવે અહીંયા છે જો. અહીંયા છે એ બાજુ આંગળી જેટલી જગ્યા અહીંયા આ બ્લોક છે ને લકડ ભેન છે આકડી નાખો આખું બંધ થઈ ગયું. આયરું અહીંયા હાથની નાખશે આયરું પકડી લ્યો એ માં તો અંદર ઘરી હા એ બ્લોક હટાવતા નહીં નકર સામું જ આવીએ બ્લોકને હલવાઈ છે ને હાથ જોડે હોય ને ગાડી કરે રાખી દેવાનું. હવે કહેવાય તો પડે કે અહીંયા જ છે દેખાય છે નીકળી ગયું અહીંયા છે હા લ્યો ડબ્બો અહીંયા બરોબર બાકાત છે કોઈ પણ બાકાત કાંઈ હોય હોલ છે વાંધો નહીં અહીંયા એરા હોલ હા જઈએ જરાક લઈ લેજો મારા પસંદ કરવા લાગે એમ કે હોલ પાડવા પડે. હાલો બટુભાઈ